નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ઉમિયા ફૂડ ચેનલ ઉપર। આજે આપણે ફાલુદાની રેસીપી બનાવીશું। સૌપ્રથમ તો ફાલુદાની સેવ બનાવીશું। સેવ બનાવવા માટે મેં અહીં 1 બાઉલ કોર્નફ્લોર લીધેલો છે। બીજું થોડું પાણી એડ કરીશું। હવે ફાલુદાની સેવ ગળી હોય છે તો એમાં આપણે 1 ટીસ્પૂન ખાંડ એડ કરીશું। હવે આપણે આ મિશ્રણ રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો। આ મિશ્રણને આપણે ગેસ ઉપર લગાવીશું। ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ જ રાખીશું, કેમ કે જેમ જેમ ગરમ થશે એમ એમ તમે જોઈ શકો છો નીચે ગઠ્ઠા થવાની શરૂઆત થવા લાગે છે। થોડી જ વારમાં તમે જોઈ શકો છો મિશ્રણ એકદમ જેલી જેવું બનવા લાગ્યું છે। ઓલમોસ્ટ બની જ ગયું છે। હજુ આપણે આને જ્યાં સુધી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી ચડવીશું। આપણું આ મિશ્રણ રેડી થાય છે ત્યાં સુધી સેવ માટે બરફનું પાણી તૈયાર કરી લઈશું। આ રીતે જોડે તૈયાર જ રાખીશું બરફ। તમે જોઈ શકો છો એકદમ થીક થવા લાગી છે અને ટ્રાન્સપરન્ટ એનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે। 2 જ મિનિટમાં આ મિશ્રણ સરસ રેડી થઈ જશે। મિશ્રણ રેડી થાય ત્યાં સુધી આપણે સંચો લઈશું। મેં અહીં પિત્તળનો સંચો લીધો છે, તમે સ્ટીલનો કે કોઈ પાઇપિંગ બેગ પણ યુઝ કરી શકો છો। આ રીતે મીડિયમ હોલવાળો આપણે સંચો તૈયાર રાખીશું અને એ સંચામાં જ આપણે આ મિશ્રણને ભરી લઈશું। આ મિશ્રણ રેડી થઈ ગયું છે, એકદમ જેલ ટાઈપનું થઈ ગયું છે અને ચમચા પરથી પણ નીચે ઇઝીલી પડી જતું નથી। હવે ગેસની ફ્લેમને આપણે ઓફ કરી દઈશું। આ મિશ્રણને આપણે ગરમ ગરમ જ આ રીતના સંચામાં લઈ લઈશું। સંચો આપણે કમ્પ્લીટ પેક કરી દીધો છે અને એકદમ ચિલ્ડ વોટરમાં જ આપણે આ સેવને પાડીશું। થોડું બીજું પાણી એડ કરીશું। એકદમ સેવનું બેસ્ટ રિઝલ્ટ છે, તમે જોઈ શકો છો। હવે આપણે ફાલુદાની તૈયારી કરી દઈએ। એના માટે મેં અહીં તકમરિયા એટલે કે સબ્જાના બીજને 15 મિનિટ પહેલાં પલાળી દીધેલા હતા। આજે અહીં આપણે મેંગો ફાલુદો બનાવવાના છીએ, તો એના માટે મેં અહીં 1 કેસર કેરીને બિલકુલ પાણી એડ કર્યા વગર પીસી લીધી છે। હવે ગ્લાસમાં આપણે અડધો ગ્લાસ દૂધ એડ કરીશું। દૂધમાં આપણે 1 ચમચી પાવડર શુગર એડ કરીશું, દળેલી ખાંડ, 2 ચમચી મેંગોનો પલ્પ લઈશું અને આ રીતે મિક્સ કરી દઈશું। 2 ચમચી આપણે તકમરિયા એડ કરીશું। સરસ મજાની આપણી બનાવેલી હોમમેડ સેવઈ એડ કરીશું, જે સેમિયા છે એ એડ કરી લઈશું। એનું રિઝલ્ટ પણ એકદમ પરફેક્ટ છે। પાછો ઉપર આપણે 1 ચમચી મેંગો પલ્પ એડ કરીશું અને ઘરે બનાવેલો જે મેંગો આઈસ્ક્રીમ હતો એ મેંગો આઈસ્ક્રીમ અંદર એડ કરીશું। ગાર્નિશિંગ માટે કેરીના કટકાથી એને ગાર્નિશ કરી દઈશું। લાસ્ટમાં ઉપર આપણે ડ્રાયફ્રૂટ એડ કરીશું। તૈયાર છે મિત્રો સરસ મજાનો આપણો મેંગો ફાલુદો। તમે ફાલુદા માટેની જે સેવ હોય છે એ ઘરે બનાવી શકો છો અને એકદમ સરસ બને છે। ખાલી બસ સેવ બનાવવામાં ધ્યાન રાખવાનું છે કે કમ્પ્લીટ જે મિશ્રણ આપણું ટ્રાન્સપરન્ટ થઈ જાય પછી જ આપણે સંચામાં લઈશું અને સંચામાં લઈ અને એકદમ એને ચિલ્ડ વોટરમાં જ આપણે એને પાડીશું। તૈયાર છે મિત્રો સરસ મજાનો મેંગો ફાલુદો। જો તમને મારી આ મેંગો ફાલુદાની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। ધન્યવાદ।